المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين صلى الله عليك يا مولا يا أبا عبد الله صلى الله عليك يا ابن رسول الله روحي وجسمي وأرواح العالمين لك الفداء يا غريب ويا مظلوم ويا شهيد بأرض كربلاء ثم السلام عليكم يا أيها الحاضرون في هذا مجلس العزاء والبكاء جميعا ورحمة الله وبركاته أما بعد فقد قال الله سبحانه تبارك وتعالى في كتابه المجيد وفرقانه الحميد بسم الله الرحمن الرحيم وتوبوا إلى الله جميعا أيها المؤمنون لعلكم تفلحون एक झगड़ो थयो एना नतीजामां एक चैलेंज રાખવામાં આવ્યો અને ઈ ચેલેન્જના જવાબમાં એક ફેસલો રાખવામાં આવ્યો ઝઘડો થયો અલ્લાહનો શૈતાન સાથે જ્યારે અલ્લાહનો शैतान साथे झगड़ो थयो तो खुदावंद आलम ने शैतान ने फरमायो निकल जाने निकाल ए वखते शैतान एक चैलेंज मूके छे अल्लाह ની બારગાહ खुदावंदा तू मने तौफीक ना तारी दरबार थी मने काढी मूक्यो लानती बनाव्यो तो हूं भी हवे एक चैलेंज आपू छू અને તારી ઇજ્જતની કસમ ખાઈને કહું છું તારા બંદાઓને બહેકાવીશ અને મારી સાથે જહન્નમી બનાવીશ શૈતાનનો ચેલેન્જ અને સામેથી ખુદાવંદ આલમ બી પોતાનો ફેસલો સંભળાવી રહ્યો છે શૈતાન તું ચેલેન્જ મૂકીને જઈ રહ્યો છો ને તો મારો બી ફેસલો છે જે મારા બંદા તારી વાત સાંભળશે તારી ઇતાઅત કરશે તેઓ સર્વેને બધાને તારી સાથે જહન્નમમાં નાખી દેશે તારા સાથી બનશે ઠીક આ ઝઘડો થવાનો તો થઈ ગયો ચેલેન્જ જે દમ હતો ચેલેન્જ બી દે દીધો અલ્લાહે ફેસલો બી સંભળાવી દીધો પણ એનાથી વધારે ડરવાની વાત ઈ છે કે શૈતાન ખુદાવંદ આલમની બારગાહમાં સવાલ કરે છે ખુદાવંદા હું તારી ઇબાદત કરું છું तू इंसाफ करवा वालो छो जस्टिस करवा वालो छो હવે મારી ઇબાદતનો બદલો મને આપી દે અલ્લાહ કે છે માંગ જે માંગવું એ માંગ તો માંગવું તો એ જોઈએ કે શૈતાનને ખબર છે કે મરવા પછી મને પૂર દીબો જહન્નમમાં જવાનું છે તો કમ સ કમ માંગી લે ખુદાવંદા મને આટલી લાંબી જિંદગી આપી દે આટલો સુખ આપી દે આટલી દોલત આપી દે આટલો આરામ આપી દે આટલો સુકૂન આપી દે ના પોતા માટે કાઈ નથી માંગતો બલકે શૈતાન કહે છે કે પરવરદિગાર મને આખો પુફવાર આપ કે હું તારા બંદાને બહેકાવી શકું કે તું સુખ આપે છે તને તું કે ખુદાવંદા મને તાકાત આપ કે હું તારા બંદાને જોઉં તારો બંદો મને ના જોવે ए अल्लाह મને પુફવાની તાકાત જે સુરતમાં ખપે હું ઇખ્તિયાર કરી શકું છું
અને ફક્ત એટલો જ નહીં, ખુદાવંદા મને એ તાકાત, એ pouvoir આપ કે ઇન્સાનની નસમાં જેવી રીતે લોહી ફરી રહી છે આખા શરીરની અંદર, લોહી સિરકિલે કરે છે, એવી રીતે હું બી ઇન્સાનની લોહીની અંદર ઘૂસીને સિરકિલે કરીશ. મને એ pouvoir આપ. અલ્લાહ તાલાને જે બી માંગ્યો બરબાદ કરવા માટે અમને અલ્લાહ એને આપી દીધો pouvoir. છેલ્લે બાકી કહે છે ખુદાવંદા એનાથી વધારે આપી દે, તો અલ્લાહ કહે છે લે મારા બંદાઓનો દિલ તારો ઘર છે, એનાથી વધારે શું ખપે છે? જે બી માંગ્યો ખુદાવંદે આલમ એને આપી દીધો. અને તાકાત લઈને ચેલેન્જ મૂકીને જાય છે અને ખુદાવંદે આલમ કહે છે કે શૈતાન જે તારી વાત સાંભળશે એ તારી સાથે હશે. આ છે શૈતાનની દુશ્મની. કેટલો મોટો! એનો બસ એક જ મકસદ છે, એક જ મતલબ છે કે આપણે ઇન્સાનોને જહન્નમમાં લઈ જાય. એના સિવાયની કોઈ મકસદ છે જ નહીં, કોઈ મકસદ છે જ નહીં. ને આપણો એટલો પાકો દુશ્મન છે આ શૈતાન કે જેઓ શૈતાનના દોસ્તો છે એની ઉપર બી એને રહમ નથી આવતો. ફક્ત એ કારણે કે આ ઇન્સાન છે. ભાઈ, જે કાફીરો જનાબે નૂહ પૈગંબરને પથ્થર મારી રહ્યા હતા, જનાબે નૂહ પૈગંબરને ગાંડા કહી રહ્યા હતા, જનાબે નૂહ પૈગંબરની મશ્કરી કરી રહ્યા હતા, એ બધા કોણ હતા? શૈતાનના દોસ્તો તો હતા ને. અને જનાબે નૂહ પૈગંબર જ્યારે બદદુઆ કરીને ઇન્સાનોને બધાઈને ડૂબાડી નાખ્યા, જહન્નમમાં પહોંચાડી નાખ્યા, તો શૈતાનનો રિએક્શન શું હોવું જોઈએ? એ હોવું જોઈએ કે શૈતાન રોવે, અફસોસ કરે કે હાય મારા દોસ્તો ડૂબી ગયા, હાય મારી મદદ કરીને નબીને પથ્થર મારવા વાળા મરી ગયા, હાય નબીની મશ્કરી કરવા વાળા મરી ગયા. ના, પણ બલકે શુકર કરે છે અને ખુશી ખુશી આવીને કહે છે એ નૂહ, હું તમારો આભાર માનું છું, તમારો એહસાન છે મારી ઉપર કે તમે બદદુઆ કરીને આ ઇન્સાનને જહન્નમમાં પહોંચાડ્યા. હવે એક લાંબા મુદ્દત સુધી, લાંબી ટાઈમ સુધી મને આરામ મળશે, હું સુકૂનથી રહીશ. જો તમે જહન્નમમાં ના પહોંચાડી દે તો મને હર વખત જે છે બેદાર રહેવું પડે, એ લોકોને બહેકાવા માટે બીઝી રહેવું પડે, ઓકીપે રહેવું પડે હર વખત. મેસી બકુ કે જામ આ તો જરા વિચાર કરો કે જે શૈતાન પોતાના દોસ્તો ઉપર રહમ નથી કરતો, જે પોતાના દોસ્ત જ્યાં સુધી જહન્નમમાં ન પહોંચાડી દે એના દોસ્તને, તો એ મુહિબ્બે આલે મુહમ્મદ તારી પછવાડે શૈતાન કેટલો પહેર્યો છે, કેટલો પહેર્યો છે. તો હવે આપણને છે ત્રણ વાત ઉપર વિચાર કરવાની છે, trois points ઉપર વિચાર કરવાનો છે. Première, le passé. આપણો જે ટાઈમ વટાઈ ગયો છે, આ ગઈકાલની જે જિંદગી છે એમાં આપણને વિચાર કરવો છે કે આપણાથી શું શું ભૂલ થઈ ગઈ છે. આપણે શૈતાનના કઈ વસવસામાં પડીને, કઈ ફંદામાં પડીને શું શું કરી લીધા છે, અને જે એરર આપણે કરી લીધા છે એ કેટલી ગ્રાફ છે, એ એરર આપણને આગળ જતા કેટલી નુકસાન પહોંચાડી શકે છે, એ સમજવું બહુ જરૂરી છે. કારણ કે આપણે ઇન્સાનની આ નેચર છે, આ ફિતરત છે કે જ્યાં આપણને ફાયદો દેખાડવામાં આવે છે ત્યાં આપણું દિલ ઝૂકે છે. ભલે કોઈ ચીજ ફાયદા વાળી હશે, પણ જો એનો ફાયદો આપણે નહીં ખબર હોય, એનો ઇલ્મ નહીં હોય, તો આપણો દિલ એની તરફ નહીં ઝૂકે. અને કોઈ તરફ અગર ખોફ હોય, નુકસાન હોય, તો એ તરફથી છે આપણે ઇન્સાન દૂર ભાગે. આજે આપણે ઇન્સાન, આપણે બધાય ભાઈઓ કોશિશ કરે છે આપણે બિઝનેસ કરીએ. શું કારણે બિઝનેસ કરવું છે? શું કારણે કોમર્સમાં બનવું છે? એ ગરીબ ઇન્સાન બી હશે કે એની પાસે કોમર્સ કરવાની શક્તિ નહીં હોય, ભલે આખી જિંદગી એ કોમર્સ નહીં કરી શકે, પણ એના દિલની તમન્ના હશે કે હું કોમર્સમાં બનું. ભાઈ, શા માટે કોમર્સમાં બનવું છે? ભાઈ, કોમર્સની અંદર ફાયદો છે, એ ફાયદાના કારણે કોમર્સમાં બનવું છે. અને પૂરી કોશિશ છે ભાઈ હું નોકરી ના કરું. ભાઈ, શા માટે નોકરી ન કર? કારણ કે નોકરી કરીશ તો હંમેશા હું પાછળ જ રહેવાનો છું, આગળ નથી જવાનું. તો આ આપણે ઇન્સાનની ફિતરત છે, આ નેચર છે કે જ્યાં ફાયદો આવે છે ત્યાં આપણે દિલ જે છે આગળ વધે છે, દિલ ઝૂકે છે, ફાયદા તરફ આપણે જાય છે. અને જ્યાં નુકસાન છે, ખોફ છે, એનાથી આપણે દૂર ભાગી રહ્યા છીએ. આપણો નેચર છે. તો આપણા પાસે માટે બી જે આપણી ગઈકાલની જિંદગી પાસે થઈ ગઈ છે એનામાં આપણને આ વસ્તુ ઉપર બહુ જ વિચાર કરવું પડશે કે આપણાથી શું શું એરર થઈ ગઈ છે, કઈ કઈ ભૂલ થઈ ગઈ છે ને એ ભૂલ કેટલી ગ્રાફ છે, કેટલું નુકસાન આપણને ફ્યુચરમાં એ એરર દઈ શકે છે. Première chose. Deuxième chose,
deuxième point કે આ પ્રેઝામાં આપણને શું કરવું પડશે? parce que le passé જે પાસ થઈ ગયો છે એ પાછો આવવાનો નથી. જે એરર હમણાં સુધી હું કરી રહ્યો હતો એ થવાવાળી થઈ ગઈ, લખાઈ ગયો છે. હવે પ્રેઝામાં મને શું કરવું પડશે? બે વિચાર. પ્રેઝામાં મને શું કરવું પડશે એ એરરને સુધારવા માટે? première chose. અને deuxième chose કે પાસેમાં જે એરર થઈ ગઈ છે એ હું શું કરું કે એ એરર એનો નુકસાનથી હું બચી જાઉં. ભાઈ હું બિઝનેસ કરું છું, ગઈકાલ સુધી મને $10,000 નું નુકસાન પહોંચી ગયો છે, બરાબર ને? તો હવે હું શું કરું કે ભલે $500 $800 ભેગો કરતા ઓલું નુકસાનને હું રેક્ટિફાય કરી લઉં. શું કરું? અને troisième chose જેની ઉપર આપણે વિચાર કરવું છે આ મુહર્રમની વચમાં કે ફિતર માટે આપણે કયો રસ્તો ઇખ્તિયાર કરવું છે, શું કરવું છે કે જે એરર ગઈકાલ થઈ ગઈ છે ફિતરમાં ના થાય. તમે સમજી ગયા હશો કે આ મુહર્રમના 12 દિવસોમાં ઇન્શાઅલ્લાહ વ તઆલા મારો ઉન્વાન બયાન, મારો ટોપિક જે છે એ આ વાત હશે કે આપણી કોમમાં કેવી રીતે સુધારો પેદા કરી શકાય છે, કયો સોલ્યુશન છે. સલાવત મોહમ્મદ વાલે પણ બયાનને આગળ વધારવા પહેલા એક વાત બયાન અર્થ કરવા ચાહું છું. જો મજલિસ પઢવાના બે તરીકા છે અને મજલિસ સાંભળવાના બી બે તરીકા છે. એક તરીકો તો એ છે કે હું મજલિસ પઢ્યો મને મજલિસ પઢવાના સવાબ મળી ગયા, મિંબરથી ઉતરી મારા ઘરે ચાલી ગયો, અને તમે આવીને સાંભળ્યા, તમને સવાબ મળી ગયો, પોતાના ઘરે ચાલ્યા ગયા. પણ બીજો તરીકો મજલિસનો એ છે કે મજલિસ પઢવાવાળાને મજલિસનો બી સવાબ મળે ને 1 વર્ષની ઇબાદતનો બી સવાબ મળે, અને સાંભળવાવાળાને બી મજલિસ સાંભળવાનો બી સવાબ મળે ને 1 વર્ષની ઇબાદતનો બી સવાબ મળે. કેવી રીતે? ફરમાવી રહ્યા છે ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ, કે મારા નાના રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યા છે કે ઘણી વખતે 1 કલાકની સોચ, વિચાર, ગૌર, ફિકર 1 વર્ષની ઇબાદતથી બહેતર છે. 1 વર્ષ કઈ સોચ અને વિચાર, કઈ ગૌર અને ફિકર પોતાના ફિતર માટે, આખિરત માટે ઇન્સાન જે વિચાર કરે કે હું કેવી રીતે મારી શું હાલત થશે, અલ્લાહની બારગાહમાં હું કઈ શિકલ લઈને હિસાબ કિતાબ માટે ઊભો રહીશ, કબરમાં મારી શું હાલત થશે, આ જે વિચાર જે છે એ 1 વર્ષની ઇબાદતની બહેતર છે. તો શું કારણે હું એમ મજલિસ ન પઢું કે મને મજલિસ પઢવાનો બી સવાબ મળે અને મજલિસ સાથે 1 વર્ષની ઇબાદતનો બી સવાબ મળે, અને તમને મજલિસ સાંભળવાનો બી સવાબ મળે અને સાંભળતા સાંભળતા 1 વર્ષની ઇબાદતનો બી સવાબ મળે. સલાવત પર મોહમ્મદ તો આશરે મુહર્રમની જે પહેલી મજલિસ છે, આજે મને મારો બયાનનો ફાઉન્ડેશન આપવું છે. આપણે જે છે પેલા બેસીને વિચાર કરે, સાથે બેસીને વિચાર કરે. પહેલા હું હમણાં કીધું ને મજલિસની શરૂઆતમાં કે આપણે ઇન્સાન છે જ્યાં ફાયદો દેખાશે એ તરફ આપણે દોડતા જશું, નુકસાનથી દૂર મળશું. ચાલો આપણે કુરાન મજીદનો સહારો લે અને આપણે આજની મજલિસની અંદર કાંઈ નથી કરવું. આજની મજલિસમાં ફક્ત આપણને આપણો પાસેનો વિચાર કરવો છે, પાસેનો વિચાર કરવો છે. ચાલો એના માટે કુરાન મજીદની એક આયતનો સહારો લો. સૂરે મરિયમમાં ખુદાવંદ આલમ ફરમાવી રહ્યો છે, બેશક હું છું ગુનેગાર, માસૂમ નથી. શૈતાન આપણને બધાને ગુમરાહ કરવામાં એક હદ સુધી કામયાબી થઈ ગયો છે. ઘણી વખતે આપણાથી એવા મોટા મોટા ગુનાહ થઈ ગયા છે કે હકીકતમાં આપણું ઈમાન બી છે એ પણ ઓછો થઈ જાય, બલકે ડર છે કે મરવા પહેલા ઈમાન ખતમ ન થઈ જાય. ઇન્શાઅલ્લાહ હું આગળ જતા બયાન કરીશ. આજે ફક્ત આપણે પાસેના ગુનાના બારામાં વિચાર કરીએ. હું એક ગુનેગાર ઇન્સાન, ખતાકાર ઇન્સાન, અલ્લાહની માસિયત અને ગુનાહ કરવા વાળો. ખુદાવંદા મને સવાલનો જવાબ દે, મરવા પછી મારો શું થશે? પોઈન્ટ ઇન્ટરોગેશન એક તમારી સામે રાખું છું. તો સૂરે મરિયમની 7 નંબરની આયતમાં ખુદાવંદ આલમ ફરમાવી રહ્યો છે, આયતનો આ જો પહેલો ફિકરો જે છે દિલ હિલાવી દેવા વાળો છે. સાચે દિલ બી અને વિચાર બી કરે તો નીંદ બી હરામ થઈ જાય.
ખુદાવંદ આલમ ફરમાવી રહ્યો છે વ ઇમ મિનકુમ ઇલ્લા વારિદુહા કે તમે બધાય બગેર કોઈ કન્ડિશન કે બધાય sans condition sans exception બધાય જહન્નમમાં જશો બધાય હવે શું કરશો અસ્કરભાઈ મને ખાસ બુજુર્ગોરા ફોન કર્યા હતા તમે આવો અને મજલિસમાં અમને જન્નતનો ફતવો દઈને જાઓ પણ કુરાન મજીદ તો કહી રહી છે કે ભાઈ તમે તો બધા જહન્નમમાં જશો હવે શું કરશો કેન બી બુજુર્ગોનો ચાન્સીસ ઓછો છે પેલા ઝહેનનો બોજ જરાક ઓછો કરું એક વખતે એક ઝઈફ ભાઈ જનાબ રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાસે આવીને કહે છે કે યા રસૂલુલ્લાહ મારી જિંદગી ઇબાદતમાં ગુજરી ગઈ હું ક્યાં જઈશું જન્નતમાં જઈશ મારો ચાન્સીસ છે મારા માટે દુઆ કરી આપો તો આપે ફરમાવ્યું કે ઝઈફા મોમિના જન્નતમાં કોઈ ઝઈફ બાઈ જાય જ નથી શકતી ના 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 જન્નતમાં ઝઈફ બાઈ નથી જઈ શકતી એ વાત સાંભળીને એ બાઈ ત્યાં બેસીને રોવા બેસી ગઈ થોડી વાતે તો બિલાલ ત્યાંથી પસાર થતા હતા આવીને કે છે બાઈને જોશે ભાઈ તમે શા માટે રોઈ રહ્યા છો કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવ્યા છે કોઈ ઝઈફ બાઈ જન્નતમાં નહીં જાય તો કે છે યાર કેવી વાતો છે આવીને કે છે યા રસૂલુલ્લાહ ઓલી ઝઈફ બાઈ કહી રહ્યા છે કે કોઈ ઝઈફા જન્નતમાં નહીં જાય તો જનાબ રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે બિલાલ એની ફિકર મૂકી દો સાંભળો કોઈ કારો બી જન્નતમાં નહીં જાય આ સાંભળીને બિલાલ બેસી ગયા હતા રોવા બેસી ગયા થોડી વાર થયા તો જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ના ચાચા જનાબે અબ્બાસ ત્યાંથી પાસ થયા જોઈ છે બિલાલ બી રોઈ રહી છે ને એક ઝઈફા औरत બી રોઈ રહી છે પૂછે છે ભાઈ રોવાનો મતલબ તો કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આ પ્રમાણે ફરમાવ્યા છે જનાબે અબ્બાસ આવીને કહે છે યા રસૂલુલ્લાહ તમે આ લોકોને કીધા છો કે આ ઝઈફા અને કારા લોક જન્નતમાં નહીં જાય તો આપે ફરમાયું ચર્ચા જાન તમે એ લોકોની ફિકર કરો મૂકી દો કોઈ ઝઈફ બી જન્નતમાં નહીં જાય યા રસૂલ ખુદા કહે છે પારાદીમાં કોઈ વ્યુ નહીં જાય ફિકર કરીને પોતાને આ જનાબે અબ્બાસ ત્યાં બેસીને રોવા બેસી ગયા એ લોકોને રોતા જોતા જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મુસ્કરાઈને ફરમાવે છે મારો કહેવાનો મતલબ એ ન હતો તમે સમજ્યા નથી ઝઈફ જે છે જવાન બનીને જન્નતમાં જશે કારો જે છે ગોરો બનીને જન્નતમાં જશે વ્યાજ નહીં કરતા સલાત મુહમ્મદ તો કુરાન મજીદની આયત શું કહી રહી છે સૂરા મરિયમની ભાઈ તમે બધાય જહન્નમમાં જશો sans exception sans condition બધાય તમે જહન્નમમાં જશો अच्छा खुदावंदा कहीं चांसेस तो हसे बचवाना कहीं शांस तो हसे तो आयत आगर વધીને કહે છે કાના અલા રબ્બિકા હતમમ મકદુયા આ જે છે અલ્લાહનો હતમી ફેસલો છે આ ફેસલાની અંદર શોષેમાં થાશે જ નહીં કોઈ ચાન્સીસ નથી બચવાના ખુદાવંદા જો કોઈ ચાન્સીસ નથી બચવાના તો પછી આ મારી નમાઝ રોઝા હજ તકવા અને પરેઝગારી જે ઇખ્તિયાર કરી રહ્યો છો એનો શું થશે તો 77 નંબરની આયત આવીને પેલા દિલાસો આપે છે સુમ્મા નુનજિલ લઝીના તકાવ કે ખુદાવંદ આલમ જે સાહેબાને ઈમાન છે જે તકવા ઇખ્તિયાર કર્યા છે ખુદાવંદ આલમ એ લોકોને નજાત આપશે એ લોકોને જહન્નમથી બચાવી લેશે સાહેબાને ઈમાન પેરમેના જહન્નમમાં જાશે જ નહીં અલ્લાહ એને બચાવી લેશે પેરમેના કોણ જહન્નમમાં જાશે कौन जासे जे जालिम छे जे काफिर छे जे मुशरिक छे ई पर में ना जहन्नम में जासे आ आयत की तफसीर में मले छे कि जाबिर इब्न अब्दुल्लाह अंसारी जे सहाबी रसूल खुदा छे એને સવાલ કરવા વાળાએ સવાલ કરી કે કુરાન મજીદની આયતના બારામાં તમારો શું ખ્યાલ છે કે જે કહી રહી છે બધા જહન્નમમાં જશે જાબિર ઇબ્ન અબ્દુલ્લાહ અંસારીએ ફરમાવ્યું કે મેં મારા બંને કાનેથી જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને આ કહેતા સાંભળ્યો છે અને હું ખોટું બોલું તો મારી ઉપર અલ્લાહનો અઝાબ ઉતરે લાનત ઉતરે ને હું બહેરો બની જાઉં જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યા કે જહન્નમમાં જાશે તો બધાય જાશે મોમિન भी जासे मुनाफिक भी जासे काफिर भी जासे मुशरिक भी जासे पर जावानी शान अलग अलग हसे मोमिन જ્યારે જહન્નમમાં પહોંચશે જહન્નમ પહોંચશે તો એના માટે આગ એવી જ રીતે ઠંડી થઈ જશે જેવી રીતે ઇબ્રાહીમ ખલીલુલ્લાહ માટે દુનિયામાં આગ ઠંડી થઈ ગઈ અલ્લાહુમ્મા સલ્લી અલા
કોઈ મોમિન દુઆ કરે છે, અલ્લાહુમ્મા આતિકની મિનન નાર, ખુદાવંદા મને જહન્નમની આગથી બચાવી દે, તો જહન્નમની આગ કહે છે આમીન આમીન પરવરદિગાર, અને મારા આઝાબથી બચાવ. વાદખિલની જન્નત, ખુદાવંદા મને જન્નતમાં દાખલ કર, તો જન્નત કે છે આમીન આમીન ખુદાવંદા આ મોમિનને મારામાં દાખલ કર દે. અને જ્યારે મોમિન કે છે વઝવ્વિજની મિનલ હૂરિલ ઈન, ખુદાવંદા મને મારા નિકાહ હુરુલ ઈન સાથે કરાવી દે છે, તો હુરુલ ઈન કહે છે લબ્બૈક યા ઇલાહી, આના શાદી મારી સાથે જ કરાવજે. સલાત પર મુહમ્મદ વાલે તો મોમિનની જાવાની શાન અલગ હશે, મુનાફિકની જાવાની શાન અલગ હશે. પણ અહીંયા એક સવાલ ઉભો રહી જાય છે કે હવે જો મોમિનને જહન્નમમાં નથી લઈ જાઓ તો જહન્નમ સુધી લઈ જવાનો મતલબ શું છે, ફાયદો શું છે? ઠીક છે, મુનાફિક અને કાફિર અને મુશરિકને જહન્નમમાં લઈ જાઓ તો અલગ વાત છે. હવે મોમિનને જહન્નમમાં નાખવું નથી તો પછી ત્યાં સુધી લઈ જવાનો અસલ મકસદ શું છે? તો તફાસીરમાં અઈમે માસૂમીન અલૈહિસ્સલામ ફરમાવી રહ્યા છે, સમજાવી રહ્યા છે, કારણ કે આપણે ઇન્સાન જે છે આપણી ફિતરતમાં છે કે નેમતની કદર આપણે આવતી નથી જ્યાં સુધી zahmat સામે ના આવે. સેહત કેટલી કિંમતી ચીજ છે આપણે સમજમાં નથી આવતી, એની કદર નથી, પણ જ્યારે બીમાર પડે છે ત્યારે ખ્યાલ આવે છે હા જ્યારે હું સેહતમંદ હતો એક અલ્લાહની બહુ જ મોટી નેમત. દૌલત કેટલી કિંમતી નેમત છે અલ્લાહની, ઈ જ્યારે દૌલત હાથમાં આવે હોય છે ત્યારે એની કદર નથી હોતી સહી માનીમાં. જ્યારે દૌલત ચાલી જાય ને એકદમથી ગરીબી આવી જાય ત્યારે અહેસાસ થાય છે કે ઓલી કેટલી મોટી નેમત હતી. તો અહીંયા જે છે કારણ કે આપણી ઇન્સાનની ફિતરતમાં આ વાત શામિલ છે, એના માટે મોમિનને જન્નતમાં લઈ જવા પહેલા જહન્નમને દેખાડવામાં આવે છે, કારણ કે ઈ સમજે કે મારા બંદા જો તું નેક ના બનત અને ઓલી જન્નત હું તને ના આપત તો જો કેવી જહન્નમમાં તું ચાલ્યો જા. અને જહન્નમના અઝાબને જોઈને જ્યારે મોમિન જન્નતમાં જશે તો ખરેખર સહી માનીમાં એને ત્યાં જન્નતનો લુત્ફ અને આરામ અને સુકૂન મળશે. અને કાફિરને જન્નત દેખાડવાનો એ જ મકસદ છે કે જન્નતમાં જોઈએ તો એની તકલીફમાં વધારો થઈ જાય. સલાવત પર મુહમ્મદ વાલી હવે આપણે બેસીને વિચાર કરીએ, આ તો આયતની તફસીર હતી, વિચાર કરીએ આપણે સાથે બેસીએ. એક સાહાબીએ રસૂલ ઊભા હતા, નામ એનો હસન બસરી. ઈ જોયા કે એક માણસ એક જેવી તેવી વાત કરીને હસે છે, તો હસન બસરી આજ કુરાન મજીદની આયતની તિલાવત કરે છે અને તિલાવત કરીને કહે છે ભાઈ તું હસી રહ્યો છો, તને યકીન છે તું જહન્નમમાં જાઈશ? તો કે હા મને યકીન છે હું જહન્નમમાં જાઈશ, કુરાન મજીદની આયત કરી રહી છે. તો કે અચ્છા જહન્નમમાં જવાનું તો તને યકીન છે, પણ છૂટવાનો યકીન છે? તો કે ના છૂટવાની તો કઈ ગેરંટી નથી. તો કે આ ફુસુલ વાત ઉપર હસી શા માટે રહ્યો છો? તો એ સવાલ આપણે પૂછ્યો છે સામે રાખી. ભાઈ જહન્નમમાં તો હું જવાનો છું, કુરાન મજીદની આયત કહી રહી છે ઇન્શાઅલ્લાહ વ તઆલા અલ્લાહ ગફૂર રહીમ આપણા ગુનાહને માફ કરી અને જહન્નમથી બચાવશે. એ એક અલગ મસલો છે. ઇન્શાઅલ્લાહ વ તઆલા મુહમ્મદ વાલે મુહમ્મદ અલૈહિસ્સલામ અમારી શફાત કરીને અમને જહન્નમથી બચાવશે. એ એક અલગ મસલો છે. પણ એક વખતે આપણે પોતપોતાને સવાલ કરે શું હું ઈ કાબિલ છું? અલ્લાહે મારી ઇબાદત અને મારી મોહબ્બતને કબૂલ કર્યો છે? કોઈ ગેરંટી છે કે અલ્લાહ મને માફ જ કરી આપશે? શું અહેલે બેતે મારી મોહબ્બતને મારા જેવા ગુનેગારની મોહબ્બતને કબૂલ કર્યા છે કે મારી શફાઅત કરશે? આપણે પોતપોતાને આ સવાલ કરે છે. જહન્નમમાં જાઉં તો ગેરંટી છે, ત્યાંથી નીકળવાની શું ગેરંટી છે? શું ગેરંટી છે? એક પોઈન્ટ એન્ટરનો કહેશો છે સાથે બેસીને વિચાર કરી. આજની મજલિસમાં ફક્ત વિચાર જ કરું છે, ન મને જલ્દીથી આગળ જાઉં છે ન તમને જલ્દી સાંભળવું છે. પોઈન્ટ એન્ટરનો કહેશો સામે રાખું છું, વિચાર તમે જ કરતા રહેજો. સલાવત પર મુહમ્મદ વાલી આ વિચારને જરાક વધારે સ્ટ્રોંગ કરવા માટે હું બીજો એક એક્ઝામ્પલ આપું છું. શેખ અબ્બાસે ઉમ્મી લખ્યો કે એક દીનદાર પરેઝગાર મોમિન હતા. એમની આદત હતી દરરોજ રાતના સુવા પહેલા વિચાર કરતા હતા કે આજનો દિવસ મારો કેવી રીતે પસાર થયો, કેટલા ગુનાહ થઈ ગયા, કેટલી નેકી મેં કરી છે, એ એની આદત છે. જ્યારે એની ઝઈફી આવી 60 વર્ષની ઉંમર થઈ તો એ રાતના વિચાર કરતા કરતા આદત પ્રમાણે વિચાર કર્યો મારી ઉંમર કેટલી? 60 વર્ષ. 60 વર્ષના દિવસ કેટલા થાય છે? 21,600 દિવસ.
તે વિચાર કરીને કે છે અલ્લાહ, હું આ દુનિયામાં 21,600 દિવસ જીવતો રહ્યો અને છું ગુનેગાર. જો દરરોજ ફક્ત એક જ ગુનાહ કરતો હું, 2 નહીં 3 નહીં, જો ફક્ત એક જ ગુનાહ કરતો રહ્યો હું દરરોજ, તો બી મારા નામે અમલમાં 21,600 ગુનાહ તો લખેલા જ છે. એટલે હું કયામતના દિવસ જ્યારે ઊભો થઈશ કબરથી, તો 21,600 ગુનાહ લઈને અલ્લાહની બારગાહમાં જઈશ. અલ્લાહ અલ્લાહ, હું કેવી રીતે આ ગુનાહનો હિસાબ દઈશ? આ વિચાર કરીને બેહોશ થઈને ઇન્તકાલ કરી દીધો. ચલો આપણે પોતાની રીતે એ વિચાર કરીએ. મારી ઉંમર આજે 36 વર્ષની છે. 36 વર્ષના લગભગ થાય છે 10,960 દિવસ, ઓછામાં ઓછા થાય છે. તો જો દિવસમાં હું ફક્ત ભૂલથી એક જ ગુનાહ બી કર્યો હો, વધારે ફક્ત એક બી ગુનાહ કર્યો હો, તો મારા નામે અમલમાં અહીંયા 10,960 ગુનાહ તો લખાઈ જ ગયા છે. આ મજમાની અંદર મારાથી નાની ઉંમરના બી ભાઈઓ છે, મારા બરાબર બી છે અને મારા બુઝુર્ગો બી છે. હરેક ઇન્સાન વિચાર કરી લે એના ઉંમરના લિહાઝથી કે કેટલા દિવસ દુનિયાની અંદર રહ્યો છે અને કેટલા ગુનાહ એના અહીંયા લખાઈ ગયા છે. અલ્લાહ. હવે જરાક વધારે વિચાર કરે. જો હું કબરમાંથી આ 10,000 ગુનાહ લઈને નીકળું અથવા કબરની અંદર જાઉં તો મારો અંજામ શું થશે? ચલો, હયાતુલ કુલુબની પહેલી જિલ્દમાં અલ્લામા મજલિસી અલ્લાહ મકામમાં લખી રહ્યા છે કે ઇમામ મુહમ્મદ બાકર અલૈહિસ્સલામ ફરમાવી રહ્યા છે કે બની ઇસ્રાઈલના એક આલિમનો ઇન્તેકાલ થયો, તેને દફન કરવામાં આવ્યો. જ્યારે દફન કરવામાં આવ્યો તો મલાઈકા એને આવીને કહે છે કે તારી સજા આ છે કે તને 100 તાઝિયાના 100 ચાબુક અઝાબ ના દેવાના આવે. તો કે ભાઈ 100 તાઝિયાના મને મારશો, મારા માટે શક્તિ નથી આઝાબ સહન કરવાની. દુઆ કરવા લઈ, દુઆ કબૂલ થઈ. મલાઈકા કહે છે ઠીક વાત છે, તને 100 તાઝિયાના નહીં મારવામાં આવે, 99 મારવામાં આવશે. કે ના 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 99 મિનિટની શક્તિ નથી મારામાં. તો કે ઓકે moi 1 99. તો કે ના ના ના, એ બી નહીં ચાલે. 97. તો કે ના, એ બી નહીં ચાલે. એમ કરતા કરતા 1 માં પહોંચ્યો. તો કે ઠીક વાત છે, તને 1 ચાબુક મારવામાં આવશે. તો કે ના ના ના, એમાં નહીં ચાલે. તો કે એમાં તો ચાલવું જ પડશે. આ એક તો તને મારશું તમે. તો એ આલિમ પૂછે છે ભાઈ મને શા માટે આ સજા મળી રહી છે? તો કે 2 ગુનાહ થયા. એક દિવસ મગરીબની નમાઝ પહેલા તે વસ્તુ નતો કર્યો, અને બીજો કે એક દિવસ તું રસ્તામાં પાસ થતો તો એક માણસ બીજા માણસ ઉપર જુલ્મ કરી રહ્યો હતો, એ મઝલૂમ તને મદદ માટે બોલાવ્યો, તું એની મદદ કરી શકતો તો બી તું એની મદદ ના કર્યો. તો હદીસ અઈમામાં છે કે એની 1 ચાબુક જે અઝાબનો મારવામાં આવ્યો, આખી કબર આગથી ભરાઈ ગઈ અને કયામત સુધી આગ બળતી રહેશે. મારા ભાઈ, જો 2 ગુનાહની સજા આટલી સખત છે તો 10,900 ગુનાહની સજા કેટલી સખત હશે? સલવાત પર હું ફક્ત પોઈન્ટ ઇન્ટરોગેશન રાખું છું. હરેક મોમિન બેસીને વિચાર કરે કે મોત તો આવવાનું છે. હવે એ પ્રોબ્લેમનો સોલ્યુશન શું છે? કીધો ને પાસે બહુ થઈ ગયા, ઓકે હવે હું નહીં કરું. પણ હવે જે આ પાસેમાં જે પ્રોબ્લેમ પડી ગયો એનો સોલ્યુશન શું છે? કારણ કે પ્રોબ્લેમ જેટલો બી નાનો હશે, જો એનો સોલ્યુશન ગોતવામાં નહીં આવે તો એ ગ્રાફ થઈ જશે, મોટો થઈ જશે. અને પ્રોબ્લેમ જેટલો બી મોટો હશે, જો એને સોલ્યુશન ગોતવામાં આવશે તો શું થશે? રાસ્તો મળી જશે ક્યાં ને ક્યાંથી. આજે એક્ઝામ્પલ લઈ લ્યો, કેન્સર બી એક બીમારી છે, મલેરિયા બી એક બીમારી છે. કોઈને કેન્સર થઈ ગયો તો કે બને હવે કબરની તૈયારી કરો. મલેરિયા તો બધાને થાય છે, મને બી થાય છે, તમને બી થાય છે. પણ એક માણસને મલેરિયા થઈ ગયો અને ત્યાર પછી જો એ દવા ના લીધો, એ ડોક્ટરની ટ્રીટમેન્ટ ના કરાયો તો શું થશે? આજ ઓર્ડિનરી મલેરિયા શું કરશે? રિઝલ્ટ કેન્સરમાં ફક્ત જાન લઈ લેશે. છે કે નહીં? તો નાનો બી પ્રોબ્લેમ જો એનો સોલ્યુશન નથી ગોતવામાં આવ્યો તો એ જાન લેવા બની જશે. તો આપણે આટલા મોટા ગુનેગાર, આપણો ગુનાહનો શું સોલ્યુશન છે? કાંઈ તો હોવું જોઈએ. તો કુરાન મજીદની જે આયત મજલિસની શરૂઆતમાં હું બયાન કર્યો અને 12 દિવસ સુધી ઇન્શાઅલ્લાહ તાઆલા કુરાન મજીદની આયત પેશ કરતો રહીશ. ખુદાવંદ આલમી આયતમાં ઇરશાદ ફરમાવી રહ્યો છે જે બધાય પ્રોબ્લેમનો સોલ્યુશન છે, વતુબુ ઇલલ્લાહી જમીઅન અય્યુહલ મુમિનૂન લઅલ્લકુમ તુફલિહૂન. એ સાહિબાને ઈમાન, એ ગુનેગાર મારો બંદો, ગભરા નહીં.
તમે બધા મોમીનો મળીને સાથે અલ્લાહની બારગાહમાં તોબા કરો, પોતાની ગુનાહોને માફ કરો, તો અલ્લાહ તમને માફ કરશે અને જહન્નમથી નજાત આપશે, અઝાબથી નજાત આપશે. સલાત પર મોહમ્મદ વાલી. બસ આ એક શાસ અલ્લાહ આપણે દઈ રહ્યો છે કે આપણે ડૂબી રહ્યા છે ને અલ્લાહ આપણો હાથ પકડી રહ્યો છે પોતાની રહેમતથી. કેટલો મોટો રહેમાન રહ્યો છે. મારા બંદા 40 વર્ષ સુધી તું ગુનાહ કરતો રહ્યો, 50 વર્ષ સુધી ગુનાહ કરતો રહ્યો, 60 વર્ષ સુધી ગુનાહ કરતો રહ્યો, બસ હવે તું ઉઠી જા અલ્લાહની બારગાહમાં તોબા કર. અને આ તોબાની અંદર અલ્લાહ તાલાએ આપણને ખબર છે કેટલી ફેસિલિટી આપ્યો છે. જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે મેરાજમાં ગયા અને આપણા માટે જે ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યો કે પહેલાની ઉમ્મત તો જે છે 6 મહિના રોજા રાખતી હતી, આપને ફક્ત 1 મહિના, પિછલી ઉમ્મત જે છે 50 નમાઝ પડતી હતી, આપણા માટે ફક્ત 5 નમાઝ. એવી રીતે આ તોબા કરવામાં બી આપણા માટે આસાની છે. કે અલ્લાહની આવાજ આવી, મારા હબીબ તારી પહેલા જે અંબિયા આવ્યા હતા એ લોકોની ઉમ્મત જ્યારે ગુનાહ કરતા હતા અને ગુનાહ કરવા પછી જો તોબા કરવા લાગતા હતા તો એને છે ને 40 વર્ષ સુધી, 50 વર્ષ સુધી, ક્યારેક 100 વર્ષ સુધી તોબા કરવી પડતી હતી. ત્યારે જઈને એની તોબા કબૂલ થતી હતી. અને તોબા બી કબૂલ થતી તો આખિરતનો અઝાબ માફ થતો, દુનિયામાં અઝાબ જરૂર એની પર આવતો. અને એટલી લાંબી મુદ્દત સુધી એની ફાઇન ખાવાનું જે પસંદ છે એ રજા નથી ખાવાની. પાદે સ્ટેક, પાદે ફ્રીઝ, પાદે બિરયાની, પાદે સમોસા, નો. એવો ખાવાનું કે જે ગમતો ના હોય. તે પણ એક નહીં, 40, 50, 60 વર્ષ પછી જઈને તોબા કબૂલ થતી હતી. મારા હબીબ તને હું રહેમત બનાવીને મોકલી રહ્યો છું દુનિયાની અંદર. તારી ઉમ્મત વાળા 50 વર્ષ સુધી, 60 વર્ષ સુધી, 70 વર્ષ સુધી બી જો ગુનાહ કરી રહ્યા હોય ને એક વખત આવીને મારી બારગાહમાં તોબા કરશું, બધા ગુનાહ. આટલી ફેસિલિટી અલ્લાહ આપી રહ્યો છે, છતાં બી ગુનાહ તોબા ના કરવાનું શું મતલબ? વિચાર કરે એક મોમિન, આટલી ફેસિલિટી મળવા છતાં બી તોબા ન કરવાનો શું મતલબ છે? શું અલ્લાહની રહેમત કી કાબિલ નથી કે આપણે એનાથી ફાયદો ઉઠાડે? અને જો બીજો પોઈન્ટ ઇન્ટરોગેશન, ઇજાઝતથી મોલાના બીજો પોઈન્ટ ઇન્ટરોગેશન તમારી સામે રાખું છું કે જો આપણી ફેસિલિટી મળવા છતાં બી જો આપણે તોબા ન કર્યા તો આપણો અંજામ શું થશે? આ તો ફેસિલિટી, ટાઈમ બી કેટલો મોટો આપવામાં આવ્યો છે. ટાઈમ બી રૂલ હયાતમાં હદીસ છે, જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવી રહ્યા છે કે કોઈ મોમિન મરવાના 1 વર્ષ પહેલા જો તોબા કરી લે, અલ્લાહની તોબા કબૂલ કરશે. પછી કે ના 1 વર્ષ નહીં, મરવાના 1 મહિના પહેલા તોબા કરશે, અલ્લાહ તોબા કબૂલ કરી લેશે. પછી કે 1 મહિના નહીં, મરવાના 1 અઠવાડિયા પહેલા તોબા કરશે, અલ્લાહની તોબા કબૂલ કરી લેશે. ના 1 અઠવાડિયા નહીં, મરવાના 1 દિવસ પહેલા જો તોબા કરશે, અલ્લાહની તોબા કબૂલ કરી લેશે. પછી કે છે ના મરવાના 1 દિવસ નહીં, મરવાના 1 કલાક પહેલા જો તોબા કરશે, અલ્લાહની તોબા કબૂલ કરી લેશે. 1 કલાક નહીં, આખિરતના પડદા ઉઠવા પહેલા બી જો બંદો અલ્લાહની બારગાહમાં તોબા કરશે તો અલ્લાહ તાલા એની તોબા કબૂલ કરી લેશે. આટલો મોકો મળ્યો, આટલો ટાઈમ મળવાના છતાં બી તોબા ન કરવાનો શું મતલબ છે? અને આવો બંદો જ્યારે મરી જશે અને કયામતના દિવસે ઉઠશે તો એના અઝાબમાં કોઈ જાતની કમી નહીં કરવામાં આવે. ઈ કહેશે પરવરદિગાર મને માફ કર દે, તું પોતે શૈતાનને એટલો કુફાર આપ્યો તો, દુનિયામાં મારી જરૂરિયાત હતી, નફ્સની ખ્વાહિશાત હતી, આ પ્રોબ્લેમ હતા, મજબૂરીમાં આવીને મેં આ ગુનાહ કરી દીધા. તો અલ્લાહ તાલા કહેશે કબૂલ છે, દાખલ. મજબૂરીમાં ગુનાહ કર્યા ને નફ્સની ખ્વાહિશ હતી ને હું શૈતાનને એટલો કુફાર આપ્યો, બધુંય દાકોર. પણ હું સામેથી તને એક કેસ પોઝે કરું છું કે શું તારા માટે હું તોબાના દરવાજા ખુલ્લા ન રાખ્યો હતો? તને દિલે નતો આપ્યો આ દિલની અંદર તોબા કરી લે? આટલી ફેસિલિટી નતો આપ્યો, છતાં બી શા માટે તે તોબા ના કર્યું? નતીજો શું થશે? એ બંદાનો જ્યારે હિસાબ કિતાબ કરવામાં આવશે તો ઇન્સાફથી કરવામાં આવશે. એની સાથે કોઈ જાતની ફેવર નહીં કરવામાં આવે. ઇન્સાફથી કરો. અને ઇન્સાફ એક એવી ચીજ છે અલ્લાહની કે જો કોઈની સાથે ઇન્સાફની સાથે અલ્લાહે ફેસલો કર્યો તો એનું બચવું બહુ નામુમકિન છે. ઇમામે સજ્જાદ દુઆએ
સહીફે કામિલામાં ફરમાવી રહ્યા છે માસૂમ ઇલાહી ઇમામ શું ફરમાવે છે યા ઇલાહી આમિલના બિફضلિકા વલા તુઆમિલના બિઅદલિકા યા કરીમ પરવરદિગાર મારી સાથે તું જિસ્તિસ નહીં કરતો મને તારી જિસ્તિસ નથી ગમતી મને તારો ઇન્સાફ નથી ગમતો મારી સાથે જો તું ફેસલો કરજે કયામતના દિવસ હિસાબ અને કિતાબ કરજે તો તારા ફઝલ અને કરમથી કરજે ફેવર કરજે તો એક માસૂમ ઇમામ આપણે આ સબક લઈ રહ્યો એક માસૂમ કહી રહ્યો છે મને ઇન્સાફ અને જસ્ટિસ નથી ગમતી તો મારા અને તમારા જેવા ગુનેગાર બંદાને એની સાથે જો ખુદાવંદ આલમ ઇન્સાફ કરે તો એની શું હાલત થશે એક બીજી દુઆમાં ઇમામ સજ્જાદ ફરમાઈ રહ્યા છે પરવરદિગાર જો તું મારી સાથે ઇન્સાફ કરીશ તો હું હલાક થઈ જઈશ હલાક થઈ જઈશું બરબાદ થઈ જઈશું પોતે જ્યારે કયામત વિશેની આયત ઉતરી તો જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવી રહ્યા છે કે કયામતના દિવસે કોઈ પોતાના અમલથી નહીં બચી શકે ફક્ત ઈ બચશે જેની પર અલ્લાહની રહેમત હોય સવાલ કરવા વાળો કહે છે યા રસૂલુલ્લાહ તમે બી ફરમાવ્યો હા હું બી એમ કહીને જનાબે રસૂલ ખુદા બેસીને રોવા બેસી એક માસૂમ નબી આટલો અલ્લાહના ઇન્સાફથી ડરી રહ્યો છે અને મારા અને તમારા જેવો એક ગુનેગાર બંદો તોબાનો આટલો ગોલ્ડન ચાન્સ મળી રહ્યો છે અને મોઢું ફેરવી રહ્યો છે એનો અંજામ શું થશે આજની મજલિસમાં ફક્ત મને ફોંદાસ્યો નાખવો હતો ને હું કેટલા પોઈન્ટ દેતો રહ્યો તમારી સામે રહ્યો છું કેટલાક રાખી દીધો છો ખુદાના વાસ્તે ઘરે જાય અને જરૂર વિચાર કરજો જરૂર વિચાર કરજો અને પોતપોતાને સવાલના જવાબ આપજો સલાત પર મોહમ્મદ કે શૈતાનના પૂરા પ્રોગ્રામને જો કોઈ ચીજ ફેલ કરે છે શૈતાન હારી જાય છે તો ફક્ત મોમિનના આ એક હથિયારથી 30 વર્ષ સુધી 40 વર્ષ સુધી શૈતાન કોશિશ કરે છે આ મોમીને ગુનાહ કરાવે આટલી મહેનત કરે છે અને બંદો જ્યારે આવીને સુધરવા ઉપર આવે છે અને તોબા કરે છે તો એની મહેનત બરબાદ થઈ જાય છે તો તમે વિચાર કરો શૈતાનની કેટલી કોશિશ હશે કે આ બંદો જે છે તોબા ના કરે અને સાચે એના વિષયોમાં શીખશે છે આજે જોઈ લો મોમીન એને કરામને નમાઝ પડશે રોઝા રાખશે હજ કરશે બધું કરશે પણ તોબા તરફ એનો ધ્યાન નહીં જાય કોઈ દિવસ એનો ધ્યાન નહીં જાય બલકે વધારે શું દિલમાં ખ્યાલ વસવસા પેદા કરશે શું ભાઈ જનાબે રસૂલ ખુદા પોતે કીધા છે છેલ્લી ઘડી સુધી તોબાના દરવાજા ખુલ્લા છે તો આજ તો આપણી શનિસ છે આજે તો ખૂબ મજા કરી લે મોજ મજા કરી લે જ્યારે મોતનો ફરિશ્તો આવશે ત્યારે તોબા કરી લેશું હાલાકી અકલની રોશનીમાં બી આ વાત કાબિલે કબૂલ નથી અરે કેને ખબર કોણ કેવી રીતે ક્યારે મરશે કેને ખબર છે મલેકુલ મોત જે છે પેલા સિગ્નલ મોકલશે કે પોતે આવી જશે ક્રિસ કાર્ડિયાક થશે કે હાથ ફેલ થઈ જશે બીમારી આવશે કે વસિયત કરવાનો બી મોકો નહીં મળે કેને ખબર છે કોણ જાણે છે કોણ જાણી રહ્યો છે અને ખાસ કરીને મોતનો સિગ્નલ તો આપણે જોવા જઈએ અલાર્મ તો આવી ગયો છે વિચાર કરો જે તો આવી ગયો છે આપણી પાસે મોતનો અલાર્મ એક વાક્ય બયાન કરું જનાબે યાકૂબ પૈગંબર એક વખત મલેકુલ મોત ને કહે છે મલેકુલ મોત જ્યારે તમારી રૂહને કબ્જ કરવા માટે આવ ને તો આવા પહેલા મને જાણ કરી દેજે કે હું આવી રહ્યો છું મલેકુલ મોત કહ્યું યા નબી અલ્લાહ ભલે આવા પહેલા હું તમને જાણ કરી દઈશ જ્યારે જનાબે યાકૂબ પૈગંબરનો વખત પૂરો થયો મલેકુલ મોત આવી ગયો યા નબી અલ્લાહ તમારી રૂહ કબ્જ કરવા આવ્યો છું કેમ કરતા કબ્જ કરવા આવ્યો છું ભાઈ તે મને પ્રોમિસ કર્યો હતો મને પહેલા જાણ કરીશ પહેલાથી ખબરદાર કરી દેશ કે આ ટાઈમે આવવાનું છું રૂહ કબ્જ કરવાને તો કે યા નબી અલ્લાહ કેટલો ટાઈમ થયા હું તમને ખબર મોકલી દીધો છું તું કે કેવી રીતે તું કે યા નબી અલ્લાહ તમારી આંખોનો નૂર જે કમ ઓછો થઈ ગયો ફાઇન દેખાતો નથી મારો સિગ્નલ છે તમારા કાલા બાલની અંદર સફેદ બાલ જે ઉગવામાં આવી ગયા ઈ મારો સિગ્નલ છે તમારી કમરની જે કમર જે ઝૂકી ગઈ છે તાકાત કમ થઈ ગઈ છે ઈ મારો સિગ્નલ છે તો આપણે આ ચશ્મા બી પહેરી રહ્યા છે ઈ પણ મલેકુલ મોતનો સિગ્નલ છે હા આપણે કલફ લઈને કાળા બાલ કરી શકે છે પણ ઓલો સિગ્નલ નથી ઝુકલાવી શકતા સલાત પર મોહમ્મદ વાલ મોહમ્મદ અને ખાસ કરીને આપણે ઇન્શાઅલ્લાહ તાઆલા અગલી મજલિસમાં હું તમારી સામે એક મસલો રાખું છું કે આ આપણી મોમીનને કેટલો મોટો હથિયાર મળ્યો છે કેટલો મોટો અને કોમને જો સુધારવું હોય તો સૌથી મોટો હથિયાર આ છે અને ખાસ કરીને આપણે તો આ હથિયારથી પૂરો ફાયદો ઉઠાવવો જોઈએ પૂરો ફાયદો ઉઠાવવો આ એ હથિયાર છે જે હથિયારને છેલ્લી કરીએ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ યાદ કર્યા હું સાહેબ નથી કરી રહ્યો પણ ફક્ત એક મેસેજ આપવા માંગુ છું ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કિતાબનું નામ છે તૌઝીહ આઝાદ
એની અંદર કહેવા વાળો કોણ? શિમ્ર, કે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું માથું કાપ્યું. શિમ્રનો બયાન છે કે જ્યારે હું ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું માથું કાપવા ગયો તો મને આમ અહેસાસ થયો કે ફરઝંદે ફાતિમા છેલ્લી ઘડીમાં કાંઈક કહેવા માંગે છે. મને એમ થયું કે મારા માટે બદદુઆ કરે છે. તો જ્યારે હું મારા કાને કરીબ લઈ ગયો તો હું જોઉં છું કે ફરઝંદે ફાતિમા કાંઈ બોલવા માંગે છે પણ બોલી નથી શકતા. આટલા તરસ્યા હતા જે 3 દિવસની ભૂખ અને પ્યાસમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામની જબાન ની ચામડામાં ફૂટ થઈ ગઈ. તો કે હું જોયો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ રૂકીને ખોપરીને બોલી રહ્યા છે મુશ્કેલથી. તો કાન લગાવીને સામે રહો કે ફરઝંદે ફાતિમા શું કહે છે. તો 2 વસ્તુ. એક તો અલ્લાહનો શુક્ર અદા કર્યા, પરવરદિગાર શુક્ર છે તારો, તારી તૌફીકથી હું મારા વાદાને પૂરા કર્યો. રિદવાન બિકઝાઇહી વ તસ્લીમન લિઅમરી, તારા કઝા ઉપર બી હું રાજી છું, તારા હુકમ ઉપર બી હું રાજી છું. તો કે બીજી વાત હું એ સાંભળ્યો કે છેલ્લી ઘડી દેવનિયર મોમા દેવનિયર સુફલ, કે છેલ્લી ઘડીમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કહી રહ્યા છે પરવરદિગાર હું તો મારા વાયદાને પૂરો કર્યો, તું બી તારા વાયદાને પૂરો કરજે અને મારા શિયાઓને, મારા ચાહવા વાળાઓની તોબાને કબૂલ કરી લેજે, એ લોકોને બક્ષી આપજે, એ લોકોને નજાત આપજે. હાલાકે છેલ્લી ઘડી હતી. એ ટાઈમે શું હોવું જોઈએ વિચાર કરો. એ ટાઈમે એ હોવું જોઈએ કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ છેલ્લી સુફલેની અંદર પોતાની બહેનને યાદ કરે કે પરવરદિગાર હું તો જઈ રહ્યો છું, તારી રાહમાં કુરબાની પેશ કરી રહ્યો છું. પરવરદિગાર મારી બહેન ઝૈનબનો ખ્યાલ રાખજે, મારી નાની સકીનાનો ખ્યાલ રાખજે, મારો સજ્જાદ બીમાર છે. તો છેલ્લી ઘડીમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આપણને દુઆમાં યાદ કરી રહ્યા છે પરવરદિગાર આ લોકોની તોબા કબૂલ કરજે. હવે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આપણી શફાઅત કરવા માટે તૈયાર છે પણ આપણે તોબા ન કરે અને શફાઅતથી મોઢું ફેરે તો આપણો અંજામ શું થશે? આજ પહેલી મુહર્રમની રાત છે, ચાંદ દેખાઈ ગયો છે. આજે છે અહેસાનનો બદલો છે. આખરી ઘડીમાં ઇમામે મઝલૂમ અમોને યાદ કર્યા. આજે અમે બી બેસીને એ ગરીબુલ વતન હુસૈનને યાદ કરી રહ્યા છે. ગરીબુલ વતન હુસૈનને યાદ કરી રહ્યા છે. તમારી તમન્ના છે ને દિલમાં હંમેશા હર જુમેરાતના ઝિયારતે વારિસા પઢો છો ને, ફયા લૈતની કુંતુ માકુમ ફાફૂઝ માકુમ. કાશ એ કરબલા વાલો હું તમારી સાથ કરબલામાં હોત તો હું બી મારી જાન કુરબાન કરત, તમારો સાથી, તમારો કોમ્પાનિયો બની જાત. તમારી આ આરઝુ અહીંયા પૂરી થઈ ગઈ છે. કિતાબે મિફ્તાહુલ જન્નામાં આ વાક્યો લખેલો છે કે ઝોહરીનો એક ભાઈ હતો, એનું નામ ઇસ્માઇલ હતો. એમનો બયાન છે કે મારો એક મોટો ભાઈ મુહબ્બતે અલી અલૈહિસ્સલામમાં શહીદ થઈ ગયો હતો એક લડાઈમાં. મારા દિલમાં એ જ તમન્ના હતી મને બી અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામની મુહબ્બતમાં શહીદ કરવામાં આવે. હંમેશા બસ એ તમન્ના દિલમાં રહેતી હતી. એક દિવસે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની મજલિસમાં હું ગયો અને મસાએ બયાન કરવા વાળો ઝાકિર જ્યારે મસાએ બયાન કરતો હતો તો હું નીચે બેસીને રોઈ રહ્યો હતો અને મારા દિલમાં એ જ આવાજ ઉઠતી હતી, યા અલ્લાહ મને મારા મૌલા અલી અલૈહિસ્સલામની મુહબ્બતમાં શહાદત નસીબ કર, શહાદત નસીબ કર. એ બયાન કરે છે ઇસ્માઇલ કે હું મજલિસમાંથી નીકળીને ઘરે ગયો, સૂઈ રહ્યો છું કે સપનામાં જોઉં છું એક મહેફિલ સજાયેલી છે. આવી જ મહેફિલ છે. માણસો બેસીને રોઈ રહ્યા છે જોર જોરથી. હું જોયો એ મહેફિલની વચમાં એક ખુરશી છે, એક નુરાની બુઝુર્ગ ખુરશી ઉપર બેઠા છે અને રોઈ રહ્યા છે. એ તો સૌથી વધારે રોઈ રહ્યા છે. હું સપનાની હાલતમાં પૂછું છું ભાઈ આ રોવા વાળા કોણ છે અને આ બુઝુર્ગ કોણ છે, શા માટે રોઈ રહ્યા છો? તો કહેવા વાળો કહે છે અરે તને નથી ખબર આ મજલિસે હુસૈને ગરીબ અહીંયા બપા છે, મસાહેબે હુસૈનમાં રોઈ રહ્યા છે અને આ બુઝુર્ગ રસૂલ ઇસ્લામ હુસૈને ગરીબના નાના છે. અને પછી હું જોઉં છું કે જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મને જોઈને કહે છે કે ઇસ્માઇલ તારા દિલમાં તમન્ના હતી ને શહાદતની, બસ તારી તમન્ના પૂરી થઈ ગઈ. મારા ફરઝંદ હુસૈનની મજલિસમાં શરીક થઈને જે તું રોયો બસ તારી શહાદતની તમન્ના પૂરી થઈ ગઈ. તમે ભેગા થઈને મારા ફરઝંદ હુસૈનના ગમમાં રોવો તો કયામતના દિવસે શોદાએ કરબલાના સાથે તમે કબરમાં જોડશો. ઇસ્માઇલનું બયાન છે કે જ્યારે હું સપનામાંથી ઉઠ્યો તો મને એમ થયું કે ના આ મારા વસવસા છે, ફક્ત એ ખયાલી સપનો છે, કારણ કે મારા દિલમાં એ મોહબ્બત છે, એ તમન્ના છે. હું ભાઈ ઝોહરીના ઘરે ગયો બીજા દિવસે તો શું જોઉં છું કે ઇમામે સજ્જાદ ત્યાં બેઠા છે અને મને જોઈને કહે છે કે ઇસ્માઇલ
ઇસ્માઇલ મારા નાના રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ નો પેગામ તો સાંભળી લીધો, આ સાંભળીને મને શોક લાગ્યો અને હું કહું છું કે મોલા હું તો આવી રીતે સપનામાં જોયો કે જે માનસ ઇમામે હુસૈન અલૈહિસ્સલામની મસાઈબ પર રોવે, મજલિસમાં શરીક થાય તો એ લોકોનો શુમાર જે છે શોદાએ કરબલાના સાથે છે, કયામતના દિવસે એ લોકો સાથે ઉઠશે. તો ઇમામે સજ્જાદ રોઈ રોઈને કહે છે, ઇસ્માઇલ તને શું ખબર અમારી ઉપર શું વીતી ગયો છે? અરે મારા બાબા હુસૈનને જાનવર માફક ઝબહ કરવામાં આવ્યો છે, અમારા ખેમોમાં આગ લગાવવામાં આવી છે, અમારી નાની નાની બચ્ચીઓને તમાચા મારવામાં આવ્યો છે. એ ઝોહરી, અમારા બાબા હુસૈનના ગમમાં મળીને રોવો તો તમારી તમે જે છે શોદાએ કરબલાના સાથે કયામતના દિવસે ઉઠશું. અઝાદારો, આ 12 દિવસની અંદર આપણે મોહબ્બતનું ઇમ્તિહાન દઈ દે, પૂરી રીતે આપણે મજલિસની અંદર ભોગ દે, પૈસાથી ભોગ દે, વખતથી ભોગ દે, શરીરથી ભોગ દે. જેની પાસે જેને અલ્લાહે આવાજ આપ્યો છે, મજલિસ પરવાવાળા ઝાકિર મજલિસો પરીને ભોગ દે, નવહા પરવાવાળા નવહા પરીને ભોગ દે, બાકીના મોમિનીને કરામ ફરઝંદે ફાતિમાના માતમ કરીને ભોગ દે અને શોદાએ કરબલાની ફેરિસ્ટમાં પોતાના નામ લખતા જાય. હાય અઝાદારો, આજ પહેલી મુહર્રમનો ચાંદ જોયા ને? ચાંદ જોયા ને? આ ચાંદ ઇમામે મઝલૂમ રાસ્તામાં જોયા અને એ ચાંદને જોઈને અલી અકબર તરફ નજર ગઈ હતી. હાય મારો ચાંદ, તારા સીનામાં મરચી લાગવા છે. આ ચાંદને જ્યારે ફાતિમા સુગરા જોઈ તો હાથ ઉઠાડી, પરવરદિગાર મારા બાબાની ખૈર. અઝાદારો, મુઆવિયા વાસિલે જહન્નમ થયો. યઝીદ નો કાગળ આવ્યો મદીનાના ગવર્નર પાસે કે ઇમામે હુસૈનને બોલાવીને બૈયત લઈ લે. જો બૈયત કરે છે તો ઠીક છે, ના તો ઇમામે હુસૈન અલૈહિસ્સલામનું માથું કાપીને મોકલી દે. ઇમામે હુસૈન અલૈહિસ્સલામ મગરિબનો વખત છે, મસ્જિદ નબવીમાં ઇબાદત કરી રહ્યા છે કે ગવર્નરનો જે છે ખાદિમ નોકર આવીને કહે છે, ફરઝંદે ફાતિમા તમને ગવર્નર બોલાવી રહ્યો છે, ગવર્નર બોલાવી રહ્યો છે. ઇમામે હુસૈન અલૈહિસ્સલામ સમજી ગયા, અહીંયાથી ઉઠીને ઘર જાય છે, કહે છે, બહન ઝૈનબ, હું જે છે ગવર્નર પાસે જઈ રહ્યો છું, મને બોલાવ્યો છે. તો જનાબે ઝૈનબ ભાઈને જોઈ છે. અઝાદારો, જનાબે ઝૈનબનો દિલ ભરાઈ ગયો છે, કારણ કે પોતાની નજરથી જોઈ લીધા અહીંયા નાના રસૂલુલ્લાહની આંખ બંધ થઈ અને અહીંયા માં ફાતિમા ઝેરા પર શું શું ઝુલ્મ થઈ ગયો, કેવી રીતે દરવાજો પછાડવામાં આવ્યો માં ઉપર, કેવી રીતે ભાઈ મોહસિનને શહીદ કરવામાં આવ્યો, કેવી રીતે બાબા અલીના માથા ઉપર ઝરબત લાગવામાં આવી અને કેવી રીતે ભાઈ હસનને ઝેર દેવામાં આવ્યો. ફક્ત એક હુસૈન બાકી છે. ફરમાવે છે, ભાઈ હુસૈન, અલ્લાહના ફઝલો કરમથી તમારી પાસે અબ્બાસ બી છે, અલી અકબર બી છે, ઓનો મોહમ્મદ અને કાસિમ બી છે, એ લોકોને લઈને જાઓ. ભાઈ, તમે દુશ્મન પાસે એકલા જઈ રહ્યા છો. ઇમામ ફરમાવે છે, બહન તમે સબ્ર કરો, અલ્લાહ મારો હાફિઝો નાસિર છે. બહનને સમજાવીને ઇમામે હુસૈન નીકળી રહ્યા છે ઘરથી કે ત્યાંથી બહનનો દિલ બેતાબ થઈ ગયો અને આવાજ દે છે, ઓનો મોહમ્મદ, અલી અકબર, ભાઈ અબ્બાસ, મારો ભાઈ એકલો જઈ રહ્યો છે દુશ્મન પાસે. ભાઈ અબ્બાસ, મારા ભાઈ વિશે હું તને સવાલ કરવાની છું. બની હાશિમના બહાદુરે પોતાના હથિયાર ઉઠાડ્યા. અહીંયાથી ઇમામે હુસૈન જઈ રહ્યા છે, પાછળ પાગલાનો અવાજ આવ્યો. બોલીને જોઈ છે તો શું જોઈ છે? કમરે બની હાશિમ, અલી અકબર, ઓનો મોહમ્મદ, કાસિમ દોડીને આવી રહ્યા છે. ઇમામ કહે છે, ભાઈ અબ્બાસ, તમારા ભાંજાને ભતીજાને લઈને પાછા ઘરે જાઓ. હાથ જોડીને કહે છે, મૌલા જરૂર જાત, પણ હું શું કરું? શહેઝાદી ઝૈનબે હુકમ આપ્યો છે. અબ્બાસ, મારા હુસૈનનો સવાલ તને. ઇમામે ઇજાઝત આપી, महल પાસે પહોંચ્યા અને ઇમામ પોતાના શેરોને કહે છે, તમે અહીંયા જ બેઠા, અંદર કોઈ આવતા નહીં. ઇમામે મઝલૂમ એકલા અંદર જાય છે. મદીનાના ગવર્નરની બાજુમાં મરવાન બી બેઠો છે, એ જ મરવાન જેને ઇમામે હસનના લાશા ઉપર તીર બરસાવ્યો હતો. એ મરવાન બી બેઠો છે. બૈયતનો સવાલ થયો. ઇમામે મઝલૂમે ફરમાયો, ભલા મારા જેવો યઝીદ જેવાની બૈયત કરે, મારી શું ઈચ્છા છે કાલે બધા મજમાની વચમાં બયાન કરી દઈશ. ગવર્નરે કીધું, બિસ્મિલ્લાહ, બસ તમે તશરીફ લઈ જાઓ. મરવાન કહે છે, અગર જો તું હુસૈનને જવા દઈશ તો પાછો હુસૈન તારા હાથમાં નહીં આવે. બૈયત નથી કરતા તો હમણાં જ માથું કાપી લે. ઇમામે મઝલૂમને ગૈઝ ઓ ગઝબની હાલતમાં ફરમાવે છે કે એ પિસરે ઝાનિયા, તારી
શું મજાલ કે તું મારું માથું કાપી શકે? એ આવાજ સાંભળીને અબ્બાસ ઓ કાસિમ ઓલી અકબર દરબારમાં આવી ગયા. મૌલા તમારા માથાનો નામ કોણ લીધો? આપે ફરમાયું નહીં નહીં, અમે બની હાશિમ જંગની શરૂઆત નથી કરતા. અઝાદારો ઇમામે મસલૂમ ઘરમાં આવી સફરની તૈયારી થઈ રહી છે. નાના રસૂલુલ્લાહના રોઝા પર જઈને ખુદા હાફિઝ કહ્યા, માના રોઝા પર જઈને ખુદા હાફિઝ કહ્યા, ભાઈ હસનને ખુદા હાફિઝ કરી આવ્યા. ઉમ્મે સલમાને ખબર મળી મારો હુસૈન જઈ રહ્યો છે. દોડતી દોડતી આવી ગઈ, બેટા હુસૈન તમે જઈ રહ્યા છો? હા અમ્મા જઈ રહ્યો છું. કે બેટા હુસૈન જો તમે જાઓ સફરમાં હું મના નથી કરી શકતી, પણ બેટા હુસૈન તમે કરબલા નહીં જાતા. હું તમારા નાના રસૂલુલ્લાહથી સાંભળી છો કે મારો ફરઝંદ હુસૈન જમીને કરબલા પર શહીદ કરવામાં આવશે. ઇમામે મસલૂમ રોઈને કહે છે, નાની ઉમ્મે સલમા કોઈ ઈલાજ નથી, કોઈ રસ્તો નથી, કરબલા જવું જ પડશે. નાની તમે તમારી આંખ બંધ કરો. નાની ઉમ્મે સલમાએ આંખ બંધ કરી. આંખોની સામે કરબલાની જમીન આવી. ઇમામે હુસૈન બતાવી રહ્યા છે, નાની જાન જો આ ફુરાતનો કિનારો, અહીંયા ભાઈ અબ્બાસના હાથ કાપવામાં આવશે. આ જગ્યા અલી અકબરના સીનામાં વરછી લાગવામાં આવશે. આ જગ્યા પર અલી અસગરને તીર મારવામાં આવશે. નાની આ નશેબ છે જ્યાં મારો ગલો કાપવામાં આવશે. નાની જાન મારા બચ્ચા સવા કરવામાં આવશે. મારી બહેનોના માથાથી ચાદર છીનવામાં આવશે. નાનાએ જે કહ્યું છે એ થઈને રહેશે. એમ કહી કરબલાને ખાક ઉઠાડી ઉમ્મે સલમાને આપે છે. નાની જાન આ ખાકને તમે શીશીમાં રાખી દો, બોટલમાં નાખી દો. જ્યાં સુધી ખાક છે સમજી જાઓ હુસૈન સલામત છે. પણ જો આમાં તાજો ખૂન જોશ મારે સમજી જાઓ તમારો હુસૈન શહીદ થઈ ગયો. લો અઝાદારો, હુસૈનનો ભરેલો કાફેલો મદીનાથી 28 રજબથી રવાનો થયો. ભરેલો કાફેલો હતો, પણ જ્યારે પાછો આવ્યો તો મરસિયા મરી મરીને આવ્યો. હાય નાના, ઝૈનબ હુસૈનને સાથે લઈને ગઈ હતી. હુસૈન નહીં પણ હુસૈનનો ખૂન ભરેલો કુર્તો લઈને. परवरदिगार मोहम्मद वाले मोहम्मद का वास्ता, ज़मीन करबला, शोदाए करबला, सिरा करबला का वास्ता, मसाइब मोहम्मद वाले मोहम्मद का वास्ता, हमारे वालिदैन, हमारे रिश्तेदार और हमारे मखलूक के गुनाहों को माफ़ फरमा, परेशान वालों की परेशानियों को दूर फरमा, हमारे रिस्क में ज़्यादत और बरकत इनायत फरमा, हमें शोदाए करबला के नक्शे कदम पर चलने की तौफीक अता फरमा, हमें मोहम्मद वाले मोहम्मद खुसूसन इमाम ज़मान अलैहिस्सलाम की ज़ियारत और शफ़ाअत नसीब फरमा, हमारे इमाम ज़मान अलैहिस्सलाम का जल्द ज़ुहूर फरमा, हमें इमाम ज़मान अलैहिस्सलाम के सच्चे अंसार में शुमार फरमा, हुकूमत इस्लामी ईरान को मुस्तहकम और ताकतवर फरमा, जितनी भी जालिम ताकतों ने सर उठाया है हर एक नेस्त नाबूद ज़लील रुस्वा तबाह और बर्बाद फरमा। परवरदिगार बीमार करबला इमाम सज्जाद का वास्ता, बीमार फातिमा सुगरा का वास्ता, बाबुल हवाइज अबुल फज़ल अब्बास और इमाम हुसैन कासिम अलैहिस्सलाम का वास्ता, जितने भी मोमिनीन और मोमिनात बीमार हो हर एक को शिफा कुल्ली अता फरमा। हाज़िरीन मजलिस में दिल की मुराद और दुआ और तमन्नाओं को पूरा फरमा। इस मुल्क में मोमिनीन कराम पर अगर कोई आफत बला परेशानी आने वाली हो उसको तो दूर फरमा। जनाब सैयदा के उजरे हुए का वास्ता इस सज़ाखाने को हमेशा मोमिनों से आबाद रखना। अल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा।